ઓકે, આપણે શોક સ્ટાર્ટ કર્યું છે. યસ, શોક જોઈએ, શોક્સના શોક ટાઈપ્સ બ્રીફ કરે અને હાઇપોવોલેમિક શોકને શું કર્યું ડિટેલમાં કોઝિટિવ ફેક્ટર્સ જોઈએ, રાઈટ? તો યસ, ફટાફટ ડેફિનેશન ઓફ ધ શોક. યસ, is a clinico-pathological condition યસ યસ in which cardiovascular system collapses and which leads to sudden fall in perfusion pressure and generalized hypoxia of different tissues. ગોટ ઇટ. તો જનરલાઇઝ હાઇપોક્સિયા થાય, રાઈટ? મલ્ટિપલ ટિશ્યુ હાઇપોક્સિયા થાય અને એના જે મેનિફેસ્ટેશન એઝ એ ગ્રુપ જોવા મળે છે, દેટ ઇઝ વોટ? શોક. અને એમને કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ કોલેપ્સ થઈ જાય છે. ગુડ. ટાઈપ્સમાં જોઈએ તો શોક ટાઈપ્સ ઓફ શોકમાં કયા કયા છે? હાઇપોવોલેમિક શોક, કાર્ડિયોજેનિક શોક, ડિસ્ટ્રીબ્યુટિવ શોક, ઓબ્સ્ટ્રક્ટિવ શોક. બસ 4 ને? ઓકે, અને એમાં ડિસ્ટ્રીબ્યુટિવ શોકના આપણે સબ ટાઈપ જોયા હતા. યસ, તો એનાફાઇલેક્સિક, પછી સેપ્ટિક, ન્યુરોજેનિક શોક, રાઈટ? બીજું ક્યાં હતું? નોટ ઇટ. ઓકે, તો અને યસ, હાઇપોવોલેમિક શોકના કોઝિટિવ ફેક્ટર તો 3 વસ્તુ જોઈ હતી આપણે. બ્લડ લોસ, ફ્લુઇડ એન્ડ ઇલેક્ટ્રોલાઇટ લોસ, એન્ડ યુ કેન સે પ્લાઝમા લોસ. બ્લડ લોસની અંદર આપણે એક્સટર્નલ ઇન્ટરનલ હેમરેજ જોયા હતા, અલગ અલગ એક્ઝામ્પલ લીધા હતા, રાઈટ? ફ્લુઇડ એન્ડ ઇલેક્ટ્રોલાઇટ લોસની અંદર બી ઇન્ટરનલ અને એક્સટર્નલ જોયા હતા, રાઈટ? અને અલગ અલગ એક્ઝામ્પલ લીધા હતા. અને પ્લાઝમા લોસની અંદર મોસ્ટલી એક્સટેન્સિવ બર્ન્સ હતું અને પેલું એક્સફોલિએટિવ ડર્મેટાઇટિસ, રાઈટ? ગોટ ઇટ. હવે પછી જે કોઝિટિવ ફેક્ટર આપણે જેને જોવાના છે, દેટ ઇઝ કાર્ડિયોજેનિક શોક, રાઈટ? ઓકે, એ પહેલાં યસ હું પેલું રિપીટ કરી દઉં કે યસ, આપણે એક ફંડામેન્ટ્સ ક્રિએટ કરી દો કે કેવી રીતના શોક ઇસ્ટાબ્લિશ થાય છે. યસ, તો શું અલ્ટિમેટલી યુ કેન સે ડેસ્પેરિટી ઇન બિટવીન વોટ rather cardiac output, or you can say capacity, or you can say volume of the blood. That is disparity in between volume, capacity or cardiac output, right? અને એના કારણે જે ક્લિનિકો પેથોલોજીકલ સાઇન એન્ડ સિમ્ટમ્સ જોવા મળશે, દેટ ઇઝ શોક. લાઈક કાર્ડિયોજેનિક શોક. કાર્ડિયોજેનિક શોકનું એક ફોર એન એક્ઝામ્પલ આપણે લીધું હતું, જ્યારે એને ડિફાઇન કર્યું ત્યારે એક એક્ઝામ્પલ લીધું હતું, મેસિવ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, બરાબર? યસ, એ સિવાય તમે લોકો મને એક્ઝામ્પલ કહો કેવી રીતના અદરવાઇઝ કઈ એવી કાર્ડિયાક પેથોલોજી છે કે જેના કારણે સડન કાર્ડિયાક એઝ અ પંપ ડિસફંક્શન થઈને કાર્ડિયોજેનિક શોકમાં પેશન્ટ જઈ શકે. કાર્ડિયાક કોઝિક, ન્યુમોથોરેક્સ, આઈ થિંક ઓબ્સ્ટ્રક્ટિવ ટેન્શન ન્યુમોથોરેક્સ આવશે કન્ડિશન, જે ઓબ્સ્ટ્રક્ટિવ શું કહેવાય શોકની અંદર આવશે. યસ, valvular dysfunction, વેરી ગુડ. વેલ્વ્યુલર ડિસફંક્શન, regurgitation, વેરી ગુડ. Severe, you can say not mild to moderate, but severe valvular dysfunction and regurgitation, very good. Okay, એ સિવાય બીજું? That is types of valvular dysfunction. Anything else? કોઆક્ટેશન ઇઝ અ વાસ્ક્યુલર ઇવેન્ટ, અને જો એ થાય તો બી ઓબ્સ્ટ્રક્ટિવ કન્ડિશનમાં આવશે, પણ ઇટ ઇઝ નોટ ઇન એની ટાઈપ, એમાં થતું નથી એવું કંઈ. યસ, LVF, LVH, severe, LVF, LVA, severe, okay, got it. contractility is compromised, so heart as a pump is debilitated and ઓકે, લેટ્સ હું ડાયાગ્રામ દોરું છું અને બેઝિકલી આપણે 1 by 1 જોઈએ છે. તો બેઝિકલી હાર્ટની 2 એક્ટિવિટી છે, ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી અને મકેનિકલ એક્ટિવિટી. બંનેને 1 by 1 ડિસ્ટર્બ કરી અને જોઈએ પોસિબિલિટી શું છે પેથોલોજીકલ કે એમાં થઈ શકે, રાઈટ? તો યસ, સપોઝ ધીસ ઇઝ
ઓકે ઓકે, ધીસ ઇઝ માઇટ્રલ વાલ્વ, ધીસ ઇઝ એઓર્ટિક વાલ્વ. જરૂર પડશે ત્યારે આપણે દોરીશું. તો યસ, ઇલેક્ટ્રિકલ કાર્ડિયક પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ કાર્ડિયોજેનિક શોકમાં, તો એની પહેલા તો બે એક્ટિવિટી છે, ઇલેક્ટ્રિકલ અને મકેનિકલ, રાઈટ? ઓકે, ઇલેક્ટ્રિકલ ઇવેન્ટને મતલબ ડિસ્ટર્બન્સ થાય તો એને આપણે શું કહીએ છીએ? કાર્ડિયક ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ અધરવાઇઝ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી ઇઝ ઇમ્પેર્ડ. તો એઝ અ ગ્રુપ આપણે એને શું કહીએ છીએ લમસમ? યસ, એરિથમિયા. વેરી ગુડ. શું કહીએ છીએ આપણે? એરિથમિયાસ, રાઈટ? એરિથમિયાસ. હવે એરિથમિયાસ બે પ્રકારના છે, બ્રેડી એરિથમિયા, ટેકી એરિથમિયા. યસ, તો ટેકી એરિથમિયાસ and Brady arrhythmias, right? Okay, મને કોઈ એક્ઝામ્પલ આપશે? એક્ઝામ્પલ ઓફ ટેકીરિથમિયા and as a heart as a pump fail on cardiogenic shock થાય. Yes, yes, ventricular tachycardia. Ventricular tachycardia માં બી એકદમ હાઈએસ્ટ એક્ઝામ્પલ લેવું હોય તો કેન વી ટેક વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન? યસ, VFib, રાઈટ? અને બ્રેડીમાં સિવિયર યુ કેન સે બ્રેડી એરિથમિયા, સિવિયર બ્રેડી એરિથમિયાસ. ઓકે, તો તમારું શું માનવું છે? વોટ ઇઝ યોર પર્સનલ કોન્સેપ્ટ? વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન થશે તો heart as a pump fail થશે, and that is right, and patient will become pulseless and BP-less, and there is no sign of life. તો ક્વેશ્ચન એ થાય કે કેવી રીતના વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન છે એ બેઝિકલી યસ કાર્ડિયોજેનિક શોક મેનિફેસ્ટ કરશે. યસ, એની આઈડિયા? યસ, ઓકે, કોની જોડે આઈડિયા છે? જસ્ટ રેઝ યોર હેન્ડ. that's fine. Yes, yes. એટલે કોન્ટ્રાક્ટિલિટી એની એકદમ ઓછી થશે, EDV એકદમ વધી જશે, આઉટપુટ કેવી રીતના? કારણ કે આખું કોન્સ્ટન્ટ નહીં રહેશે. કેવી રીતના? VFib થશે તો સિસ્લી નહીં જનરેટ થાય એવું કહેવા માંગો છો? કેમ નહીં થાય જનરેટ? કેમ નહીં થાય? કેવી રીતના નહીં થાય લોજિકલી? વી આર ડોક્ટર્સ. યસ, એસનોડ જે વધારે જલ્દી ફાયર થશે, અને જે ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી છે અને જે મિકેનિકલ એક્ટિવિટી છે એ બંને યસ, યસ, બંને સિંક્રોનાઇઝ નહીં થાય. ડિસિંક્રોનાઇઝેશન થશે, દેટ ઇઝ એરિથમિયા. અને એની એક એક્ઝામ્પલ લીધું VFib. ક્વેશ્ચન એ છે કે કેવી રીતના, શું કઈ મિકેનિઝમ થશે કે જેના કારણે અલ્ટિમેટલી હાર્ટ એઝ અ પંપ ફેલ થશે અને કાર્ડિયક આઉટપુટ ડ્રોપ થઈ જશે. તો મારો કહેવાનો સેન્સ એ છે કે VFib થશે અને કાર્ડિયક આઉટપુટ કેવી રીતના ડ્રોપ થશે? Who will explain me the mechanism, exact mechanism? The heart won't be able to follow the mechanical activities in regards to what electrical signals are. Okay. So it won't be as much as functioning as it was before. Okay. કારણ કે પહેલા ધારો કે 70 થી 80 વખત Fibrillating heart, by the way, કોઈ જોયેલું છે? Yes, yes. It is like just vibrating. Yes, vibrating. Not Like actually pumping. there is not exact mechanical activity like systole and diastole. Okay, exactly શું થાય છે? Yes, cardiac output is equal to stroke volume into heart rate, right? હવે શું થશે કે એક લિમિટ સુધી તમારા હાર્ટ રેટ ઇન્ક્રીઝ થશે, રાઈટ? તો બેઝિકલી શું થશે? તમારો કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ થશે, રાઈટ? પણ ડેન્જરસલી તમારી હાર્ટ રેટ ઇન્ક્રીઝ થશે, ડેન્જરસલી. યસ, ધ ડેન્જરસલી ઇન્ક્રીઝ ઇન હાર્ટ રેટ ઇઝ એસોસિએટેડ વિથ dangerously decrease in stroke volume. કેવી રીતના? ઓકે, સી વોટ ઇઝ VFib. તો ફિબ્રિલેશન ની આપણે એ રીતમાં જ્યારે સ્ટડી કરીશું ત્યારે વાત કરીશું, પણ બાય ડેફિનેશન વાત કરીએ તો જ્યારે ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ છે પર મિનિટ
મોર દેન 350 જે જનરેટ થાય છે તો આપણે એને ફિબ્રિલેશનની કેટેગરીમાં મૂકતા હોય છે, રાઈટ. તો મોર દેન 350માં 500 બી હોય છે કે 600 બી હોય છે, 700 બી હોઈ શકે, રાઈટ. હેલો, હવે સી આપણે વાત કરી કે 72 બીટ પર મિનિટ હાર્ટ રેટ હોય ત્યારે સમવોટ કેટલી કાર્ડિયક સાયકલ હોય છે? 0.8 સેકન્ડની, અને એમાંથી યસ 0.3 સેકન્ડ સિસ્ટલી અને 0.5 સેકન્ડ ડાયસ્ટલી. હેલો, હવે તમે આ જ વસ્તુને તમે ડબલ કરીએ છીએ આપણે સમવોટ હાર્ટ રેટ કેટલા થયા છે? 144, રાઈટ. તો કાર્ડિયક સાયકલ કેટલાની થશે? 0.4ની. હેલો, ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર? અને એમાંથી ક્યાંક કોમ્પ્રોમાઇઝ થઈ અને કેટલી થશે? 0.3માંથી માનો કે 0.2 રાખીએ, અને યસ ડાયસ્ટલી પીરિયડ કેટલો થશે? 0.2 સેકન્ડ. હવે એનાથી બી ડેન્જરસલી ઇન્ક્રીઝ કરીએ, આના બી કરીએ, કેટલા ડબલ કરી દઈએ તો કેટલી થશે? 288. હેલો, 288 કરીએ છીએ તો સાયકલ કેટલાની થશે? 0.2 સેકન્ડની. અને એક વખતે સિસ્ટલી માનો કે આમ એક્ઝેક્ટલી અધરવાઇઝ જે એક્ઝેક્ટ ફિનોમિના છે પ્રમાણે સિસ્ટલી એટલી બધી કોમ્પ્રોમાઇઝ નથી થતી, પણ ડાયસ્ટલી પીરિયડ છે ડ્રાસ્ટિકલી ડિક્રીઝ થાય છે. પણ આપણે અત્યારે ઇક્વલ ફેઝમાં લઈ રહ્યા છીએ, તેમ છતાં બી કેટલું થશે? 0.1 એન્ડ 0.1 સેકન્ડ, રાઈટ. 288. હવે માનો કે માનો કે યસ ડબલ આની કરી દઈએ તો કેટલી થશે? સમવોટ ઓન એન એવરેજ 550 ની આજુબાજુ થશે. તો કેટલી થશે? 0.1 સેકન્ડની થશે કાર્ડિયક સાયકલ. અને યસ કેટલું થશે? 0.05. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? તો યસ કાર્ડિયક ફિલિંગ શું થાય છે ડ્યુરિંગ ડાયસ્ટલી સ્ટાર્ટ છે. હાર્ટ છે વેન્ટ્રિકલ બ્લડ ક્યારે એકોમોડેટ કરશે? ડ્યુરિંગ ડાયસ્ટલી. હવે ડાયસ્ટલી 0.8 સેકન્ડની હતી એ 0.5 સેકન્ડની, ત્યારે નોર્મલી હિમોડાયનેમિક્સ મેન્ટેન થતું હતું, એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ મેન્ટેન થતું હતું. સપોઝ ધીસ ઇઝ ધ એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ, રાઈટ. હવે ડાયસ્ટોલિક પીરિયડ સિગ્નિફિકન્ટલી શ્રંકન થઈ જશે તો શું લાગે છે? યસ સિગ્નિફિકન્ટ એમાઉન્ટમાં બ્લડ ડ્રેન થઈ શકશે. તો એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ કેવું થશે? સિગ્નિફિકન્ટલી રિડ્યુસ થશે. અને એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ સિગ્નિફિકન્ટલી ડિક્રીઝ થશે તો પ્રીલોડ કેવો થશે? સિગ્નિફિકન્ટલી ડિક્રીઝ થશે. કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ, સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ, ડેન્જરસલી ડેપ્લેશન ઇન સ્ટ્રોક વોલ્યુમ, રાઈટ. તો યસ ફોર એન એક્ઝામ્પલ વાત કરીએ કે ફિઝિયોલોજીકલ ફિનોમેનાની અંદર માનો કે નોર્મલ સ્ટ્રોક વોલ્યુમ કેટલું છે? 70 ml છે. અને કાર્ડિયક આઉટપુટ આપણે વાત કરીએ કે જો 72 બીટ પર મિનિટ કરીએ તો 5 લીટર જેટલો કાર્ડિયક આઉટપુટ થાય. માનો કે એક લેવલ સુધી ટેકીકાર્ડિયા થાય છે, માનો કે યસ 100 બીટ પર મિનિટ થાય છે તો કાર્ડિયક આઉટપુટ ક્યાંક 7 લીટર થશે. હેલો, રાઈટ. પણ હવે પેથોલોજીકલ કન્ડિશન એક્સ્ટ્રીમલી ઇન્ક્રીઝ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટીમાં શું થાય છે? તો યસ હાર્ટ રેટ ભયંકર ઇન્ક્રીઝ થઈ છે, માનો કે 500 થઈ જાય છે, રાઈટ. પણ સ્ટ્રોક વોલ્યુમ છે ઓલમોસ્ટ નિયર ટુ 0 થઈ જાય છે. શું થઈ જાય છે? ઓલમોસ્ટ. કારણ કે 0.1 સેકન્ડમાં તમે સમજો કોઈ ઇટ ઇઝ નોટ 0.1 સેકન્ડ, ઇટ ઇઝ 0.05 સેકન્ડ. તો પ્રેક્ટિકલી બ્લડ સિસ્ટલી જનરેટ થઈ શકતી નથી, રાઈટ. બીજું એટલી બધી ઇન્ક્રીઝ ફ્રીક્વન્સીમાં ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી હોય છે કે એને ફોલો થઈને મકેનિકલ એક્ટિવિટી થઈ શકતી નથી, અને ઇલેક્ટ્રિકલ અને મકેનિકલ એક્ટિવિટીની સિંક્રોનાઇઝેશનની પ્રોસેસ મેન્ટેન નથી થતી, એટલે પ્રેક્ટિકલ સિસ્ટલી જનરેટ થતી જ નથી, જેના કારણે કાર્ડિયક સ્ટ્રોક વોલ્યુમ મેન્ટેન નથી થતો, કાર્ડિયક આઉટપુટ સિગ્નિફિકન્ટલી ફોલ. તો જેના કારણે કાર્ડિયક આઉટપુટ જનરેટ નહીં થાય તો શું થશે? વેસલ્સ પર પ્રેશર જનરેટ થશે નહીં થાય તો પેશન્ટ વિલ બીકમ પલ્સલેસ. અને કાર્ડિયક આઉટપુટ નહીં હોય તો બ્લડ પ્રેશર હશે નહીં હોય તો પેશન્ટ વિલ બીકમ પલ્સલેસ એન્ડ બીપીલેસ એન્ડ યુ કેન સે પેશન્ટ ઇઝ ઇન કાર્ડિયોજેનિક શોક. પેશન્ટને જો વિધિન મિનિટ જો યસ કાર્ડિયો વર્ક નહીં કરે, એને ડીફીબ આપી અને એની એરિથમિયાને જો આપણે સબસાઇડ નહીં કરીએ, અદરવાઇઝ રીકરેક્ટ નહીં કરીએ, પેશન્ટ ઇઝ ઓલમોસ્ટ ડાય, રાઈટ. અને સેમ વસ્તુ છે સિવિયર બ્રેડિકાર્ડિયા. સિવિયર બ્રેડિકાર્ડિયામાં શું થશે? તો કાર્ડિયક આઉટપુટ ઇઝ ઇક્વલ ટુ સ્ટ્રોક વોલ્યુમ ઇન્ટુ હાર્ટ રેટ. માનો કે સ્ટ્રોક વોલ્યુમ નોર્મલ છે 70, પણ
હાર્ટ રેટ સિવિયર બ્રેડીકાર્ડિયા, માનો કે હાર્ટ રેટ 10 થઈ ગયા, તો શું થશે? કાર્ડિયાક આઉટપુટ કેટલો થઈ ગયો? 700 ml, and that is not sufficient, right? 700 ml કાર્ડિયાક આઉટપુટ છે એ હિમોડાયનામિક્સ મેન્ટેન નહીં કરી શકે, and patient will fall into a category of cardiogenic shock due to severe bradyarrhythmia, right? So that is rhythm abnormality and you can say cardiogenic shock. Clear છે? સર એક ક્વેશ્ચન છે, Yes, પર્સનલ ક્વેશ્ચન છે. પર્સનલ કેવું એક જનરલ ક્વેશ્ચન પૂછો ને પ્લીઝ. ના ના, એટલે કે આ હાર્ટ રેટ 100 અરાઉન્ડ રહે, જેમ કે મારા હાર્ટ રેટ 110 જ રહે છે ઓ ઓલવેઝ, 110 થી ઓછા હોતા જ નથી, તો મારું કાર્ડિયક આઉટપુટ તો 7 થી 8 લીટર થઈ ગયું ને. હા, તમારું કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ, પણ એમાં હિમોડાયનેમિક્સ કેવી રીતે મેન્ટેન કરે કે તમારું સ્ટ્રોક હાર્ટ રેટ ઇન્ક્રીઝ હોય તો સ્ટ્રોક વોલ્યુમ તમારો થોડો કોમ્પ્રોમાઇઝ થાય. યસ, એટલે અલ્ટિમેટલી આપણી કમ્પન્સેટરી મિકેનિઝમ છે એ આપણી રિક્વાયરમેન્ટ પ્રમાણે કાર્ડિયાક આઉટપુટ મેનેજ કરે. ચાલે કે ભાઈ? એટલે આમ તો આઈડિયલી ઇટ ઇઝ બે ત્રણ એક બે મારા પહેલેથી જ 110 છે. દેટ ઇઝ નોટ આઈડિયલી ગુડ. તો શું હોય શકે? રાધર હાઇપર રિએક્ટિવ સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ, અધરવાઇઝ ઓવર ડેકોરેટેડ એડ્રેનર્જિક રિસેપ્ટર હોઈ શકે, રાઈટ? લોજિકલી વિચારીએ, રાઈટ? અને Otherwise- અમુકને ખબર હશે કે એ હંમેશા બ્રેડીમાં જ હોય છે પેશન્ટ, અમુકના પહેલેથી જ sign અમુક એટલે પાસે જનરલી કેવા કે જે એમને બહુ જ હાર્ડ વર્ક કર્યું હોય ને જે લોકોએ, લાઈક એથ્લેટ્સ, ફિઝિકલ એટલું બધું એફર્ટ્સ લગાવેલા હોય કે એમને એક વેગલ ટોન આવી ગયો હોય, અને વેગલ ટોન એ લેવલનો આવી ગયો હોય કે પેરાસિમ્પેથેટિક થોડી ડોમિનન્ટ રહેતી હોય છે, કે આ એસએ નોડ ને એવી નોડને શું કરે? થોડી સપ્રેસ કરે ને બ્રેડીકાર્ડિયા રહે. તમે તો કઈ athletes ને વધારે ના હોવું જોઈએ સર? નહીં આ તો નહીં, ઓકે લેટ્સ ક્રિએટ એથ્લેટ્સ આર જનરલી એથ્લેટ્સ કે જે યસ બહુ જ મતલબ હાર્ડ વર્ક કર્યું હોય છે, કાર્ડિયોવાસ્ક્યુલર પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો શું થઈ જાય છે બેઝિકલી? તો એમનું ફંક્શન મતલબ એ પ્રમાણે એમને એફર્ટ્સ કરાયા છે, ફિઝિકલ એફર્ટ્સ, કે એમનું હાર્ટ ભયંકર એફિશિયન્ટ થઈ ગયું છે. એફિશિયન્ટ એટલે એમનો સ્ટ્રોક વોલ્યુમ ભયંકર કેવું થઈ જાય છે? વધી જાય છે. હાર્ટ એટલું બધું એફિશિયન્ટ, અને બીજું એમનું હાર્ટ ફિઝિયોલોજીકલ હાઇપરટ્રોફી મેન્ટેન કરે છે. શું કરે છે? નોટ પેથોલોજીકલ, ફિઝિયોલોજીકલ. અને ફિઝિયોલોજીકલ એના થવાના કારણે નોર્મલી એનું શું કહેવાય, માયોકાર્ડિયમની થિકનેસ થોડી ઇન્ક્રીઝ હોય, જેના કારણે નોર્મલી એનું સ્ટ્રોક વોલ્યુમ કેવું હોય? એક્સ્ટ્રા હોય. બીજું સાથે સાથે એમને વેસલનો ટોન બી ઇન્ક્રીઝ થાય. તમે જો મસ્ક્યુલર મેન હશે એ લોકોને વેસલ ટોન મસ્ત દેખાતો હશે, તો એમની આખી કાર્ડિયો અને વાસ્ક્યુલર સિસ્ટમ કેવું જાય છે? ભયંકરલી સ્ટ્રોંગ થાય છે, રાઈટ? અને એના પરથી લાગે કે બહુ લાંબુ જીવવાના છે, રાઈટ? પણ શું થાય છે કે સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થયો, રાઈટ? અત્યારે નોર્મલ ફિનોમેનાની વાત કરીએ તો એને હવે એથ્લેટ્સે ભયંકર વર્કઆઉટ કર્યું, અધરવાઇઝ એ લેવલનું વર્કઅપ કર્યું કે હવે એને યુ કેન સે ફિઝિયોલોજીકલ હાઇપરટ્રોફી થઈ છે, એના કારણે સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થયો છે. અને શું થશે? સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે તો અલ્ટિમેટલી કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ થયો. એ એથ્લેટ્સ એનું બ્લડ પ્રેશર એક સેટ પોઈન્ટ પર હશે. હલો, સો એની કમ્પન્સેટરી મિકેનિઝમ છે હવે જે કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ થઈ ગયો, દેટ ઇઝ સમવોટ એલિવેટિંગ હાઇપરટેન્શન, રાઈટ? ઓર યુ કેન બ્લડ પ્રેશર. તો એની કમ્પન્સેટરી મિકેનિઝમ શું થશે? સ્ટિમ્યુલેટ થશે, તો એક્ટિવેટ થશે, બેરો રિસેપ્ટર ફાયર થશે. આપણે બધું એમ જ નથી શીખ્યા, બધું એપ્લાય કરવાનું છે. બેરો રિસેપ્ટર ફાયર થશે અને શું થશે? બેરો રિસેપ્ટર રિપોર્ટ કરશે ટ્રેક્ટસ સોલિટેરિયસ ઇન ધ મિડલા ઓબ્લોગ્લાન્ટા, અને રિપોર્ટ કરશે શું થશે? ઇન્ક્રીઝ ઇન ફ્રીક્વન્સી ઓફ એક્શન પોટેન્શિયલ. અને શું થશે? ટ્રેક્ટસ સોલિટેરિયસ એ બેઝિકલી શું કરશે? કાર્ડિયાક સેન્ટર છે, ઇન્હિબિટરી અને એક્સેલરેટરી. તો ઇન્ક્રીઝ થયું કે તો એક્સેલરેટરી સેન્ટરને શું કરશે? ઇન્હિબિટ કરશે, અને કાર્ડિયો ઇન્હિબિટરી દેટ ઇઝ પેરાસિમ્પેથેટિક આઉટફ્લો એને શું કરશે? સ્ટિમ્યુલેટ કરશે. દેટ ઇઝ કાર્ડિયો ઇન્હિબિટરી, દેટ ઇઝ વેગલ આઉટપુટ, પેરાસિમ્પેથેટિક આઉટફ્લો. 10th વેગસ નર્વ દ્વારા કાર્ડિયાક પેરાસિમ્પેથેટિક નર્વ છે એ શું થશે? ડોમિનન્ટ થશે, દેટ ઇઝ વેગલ ટોન ઇન્ક્રીઝ થશે. વેગલ ટોન ઇન્ક્રીઝ થશે તો એસએ નોડ ને એવી નોડ પર શું થશે? એસિટાઇલ કોલિનનું સિક્રેશન ઇન્ક્રીઝ થશે, જેના કારણે અંડર ધ ઇન્ફ્લુઅન્સ ઓફ પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ એસએ નોડ ને એવી નોડ ઇન્હિબિટ થશે અને હાર્ટ રેટ કેવો થશે? ડિક્રીઝ થશે. અને હાર્ટ રેટ ડિક્રીઝ એટલા માટે થશે કે એનો કાર્ડિયાક આઉટપુટ મેન્ટેન કરવાનો છે. કાર્ડિયાક આઉટપુટ સમવોટ 5 લીટરની જેવું સેટ થશે. તો ડ્યુ ટુ ઇફેક્ટિવનેસ ઓફ ધ હાર્ટ મસલ સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થયો છે, તો કમ્પન્સેશન શેના દ્વારા થાય છે? ડિક્રીઝ ઇન હાર્ટ રેટ. વાહ સર, વાહ. ડિક્રીઝ ઇન હાર્ટ રેટ, દેટ ઇઝ
heart attack થી expire થઈ ગયો ફૂટબોલ પ્લેયર હા 52 years I was highly surprised કે આનો હાર્ટ તો ફેલ હોવું જોઈએ શું થયું સાહેબ ફૂટબોલ પ્લેયર કોણ ના ફૂટબોલ પ્લેયર નતો he was a racer actually ફૂટબોલ પ્લેયર કોણ હતું બહુ હવે આ કો બ્રાયન્ટ મેડોના કોણ મેરાડોના બટ મેરાડોના તો થયો એના પહેલા એક જેફ કરીને એ બીજો ઇલેક્ટ્રિકલ ઇમ્બેલેન્સ છે બાકી there may be some electrical otherwise driver એને ટ્રિપલ વેસલ ડિઝીઝ સમ આ બધું આ ઓનલાઈન જે આપણને જોશે એ લોકો એને શું એકલા એકલા મિથ્યા છે જેટલા વર્ષો જીવીને જવાના છે એટલા જ તમને કોઈ નહીં છીનવી શકે તમારે જો મેં એનો મતલબ એ નથી કે તમે સારું સારું ઓકે સો લેટ્સ કમ બેક ટુ ધ વર્ક આપણે ફિઝિયોલોજિકલ વાય એથ્લેટ્સ આર હેવિંગ ડિક્રીઝ હાર્ટ રેટ રાઈટ એ બી જોઈ લીધું રિધમ એબનોર્માલિટી એન્ડ કાર્ડિયોજેનિક શોક આપણે જોઈ લીધું રાઈટ આ બેઝિકલી શું થાય છે એમાં સિવિયરલી ડિક્રીઝ ઇન કાર્ડિયાક આઉટપુટ ઓકે ફાઇન હવે કોઈ તમને કહે તો બધું ક્લેરિટી તમને હોવી જોઈએ રાઈટ ફિઝિયોલોજિકલ એ રિધમિયાની તમને ખબર છે નોર્મલી જોવા મળતું હોય ઇસીજીમાં તમે જુઓ તો તમે લોકો ઇન્ટરેસ્ટેડ હોય તો હું વાત કરું WPWS syndrome અરે ઇટ્સ અ પેથોલોજીકલ ફિઝિયોલોજિકલ જે કમ્પ્લીટલી નોર્મલ છે ફિનોમેના એટલા માટે ફિઝિયોલોજિકલ એરિથમિયા કહું ફિઝિયોલોજિકલ એરિથમિયા એટલે શું તો માનો કે તમારા બોડી સરફેસ પર ઇલેક્ટ્રોડ લગાવે છે અને તમારે ઇસીજી નીકળી રહ્યું છે દરમિયાન શું થશે તમારું રેસ્પિરેશન ચાલુ છે તો માનો કે તમે ડીપ બ્રીથ કરો છો તો શું થાય બેઝિકલી એર થાય છે બેઝિકલી ચેસ્ટ કેવી થાય છે એક્સપાન્ડ થાય છે તમારી પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન બી શું થશે એક્સપાન્ડ થશે અને યુ કેન સે પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનની બ્લડ એકોમોડેટ કરવાની ક્ષમતા બી વન ટાઈપ ઓફ થશે તો શું થશે પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાં ડ્યુરિંગ ઇન્સ્પિરેશન બ્લડ છે પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાં વધારે રહેશે જેના કારણે પલ્મોનરી વેન દ્વારા લેફ્ટ હાર્ટમાં યસ શું થશે બ્લડ ઓછું જશે અને સ્ટ્રોક વોલ્યુમ કેવો થશે ડિક્રીઝ હશે તો કમ્પન્સેશન કેવી ના થશે ડિક્રીઝ ઇન સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ ઇન હાર્ટ રેટ તો ડ્યુરિંગ ઇન્સ્પિરેશન તમારા હાર્ટ રેટ કેવા થશે વધશે અને ડ્યુરિંગ તમે એક્સપિરેશન કરશો તો શું તમારી ચેસ્ટ કેવિટી તમારો ડાયાફ્રામ અપ થાય છે અને તમારી ચેસ્ટ કેવિટીને શું કરે છે પ્રેસ કરે છે તમારી પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન સમવોટ સંકન થાય છે તો બ્લડ છે એક્સ્ટ્રા બ્લડ છે એ ડ્રેન થાય છે લેફ્ટ હાર્ટમાં અને સ્ટ્રોક વોલ્યુમ શું થાય ઇન્ક્રીઝ થાય છે કમ્પન્સેશન કેવી ના થશે ડિક્રીઝ ઇન હાર્ટ રેટ તો ડ્યુરિંગ ઇન્સ્પિરેશન એન્ડ એક્સપિરેશન તમારા હાર્ટ રેટ છે સમવોટ થોડા તમે જોશો ને એકદમ માઇક્રો ઓબ્ઝર્વેશન કરશો ને તો જે આર ઇન્ટરવલ છે ને એ તમને ક્યાંક ડ્યુરિંગ કે જ્યાં ઇન્સ્પિરેશન લીધું હશે પેશન્ટ અને જ્યાં એક્સપિરેશનની પ્રોસેસ થઈ છે ત્યાં આર ઇન્ટરવલ તમને શું દેખાયું છે સમવોટ ચેન્જ દેખાશે એન્ડ દેટ ઇઝ ફિઝિયોલોજિકલ એરિથમિયા તમે જોજો આ વસ્તુ પણ એ તમારે એ નજરને ડેવલપ કરવી પડશે સેન્સ ડેવલપ કરવી પડશે પણ ઇટ ઇઝ મને તો આ WPW સિન્ડ્રોમ શીખવો છે કારણ કે દરેક બીજા ECGમાં તમે એ જ ડાયગ્નોસિસ આપો વુલ્ફ પાર્કિન્સન વાઇટ સિન્ડ્રોમ કેટેગરી બી ખબર નહીં અંડી બહુ લેન્ધી થઈ રહી છે મારે ઇન્વોલ્વ કરવું છે એટલે તમે નહીં પેલા બીજા 2-3 ડોક્ટર પાસે પડે અને એની અંદર ઓછામાં ઓછી 5 થી 7 પેથોલોજીકલ પેટર્ન છે સાહેબ એ પેલો એથ્લેટિક ECGમાં મોકલ્યો હતો એ ECG મેં 2 એનેસ્થેટિક ને બતાવ્યો ઓકે એમને સેમ જ ડાયગ્નોસિસ કીધું તમારું EP સ્ટડી કરાવી પડશે ને WP સિન્ડ્રોમ છે વાહ ગ્રેટ આઈ થિંક તમે બધા જોયો છે બેઝિક્સ ઓફ મેડિસિનના ગ્રુપમાં અમને એક ECG મૂક્યો હતો અને એમાં ડેલ્ટા વેવ જોવા મળતો હતો હા એ ડેલ્ટા વેવ ને બધું અમે તો સાંભળ્યું જ નથી સાહેબ નથી સાંભળ્યું બાય ધ વે જસ્ટ લેટ મી ગીવ યુ એન હિન્ટ બેઝિકલી શું ધીસ ઇઝ પી વેવ વી આર ગોઈંગ આઉટ ઓફ ટ્રેક ધીસ ઇઝ પી વેવ અને પછી શું થાય છે અલ્ટિમેટલી ક્યુ વેવ એન્ડ ધીસ ઇઝ વોટ QRS કોમ્પ્લેક્સ રાઈટ અને ડેલ્ટા વેવ શું બેઝિકલી શું થાય છે તો પી વેવ થઈ અને PR ઇન્ટરવલ શોર્ટ થાય છે અને જ્યાં શું થઈ જાય છે કે પીઆર ઇન્ટરવલ ટર્મિનેટ થાય પછી QRS કોમ્પ્લેક્સ જોવા મળે છે એવું નથી થતું
PR ઇન્ટરવલ છે, PR ઇન્ટરવલ શોર્ટન થઈ જાય છે અને હજુ ટર્મિનેશન થાય પહેલા તો શું થઈ જાય છે, સમવોટ QRS કોમ્પ્લેક્સ છે એ જનરેટ થવા માટે છે, લાઈક ધેટ. એન્ડ ધીસ ઇઝ સ્લર વેવ, ધીસ ઇઝ ડેલ્ટા વેવ. તમે જોજો તમને દેખાશે, ધીસ ઇઝ ડેલ્ટા વેવ, રાઈટ. ડેલ્ટા વેવ બેઝિકલી એસેસરી પાથવે હોય જે નોર્મલી બંડલ ઓફ કેન્ટ અને જે આપણે જોઈશું. આમ તો નોર્મલ ફિઝિયોલોજી શું છે, તો એસએ નોડ ફાયર થાય અને એવી નોડથી પછી કરંટ વેન્ટ્રિકલમાં જાય. પણ એવી નોડ સિવાય બી એટ્રી અને વેન્ટ્રિકલની વચ્ચે બીજું એક પાથવે હોય, દેટ ઇઝ એસેસરી પાથવે કહીએ છીએ, અને એના દ્વારા એક કરંટ ત્યાંથી પાસ થતો હોય, અને એના કારણે આ એક ડેલ્ટા વેવ જોવા મળતો હોય. દેટ વી વિલ ડિસ્કસ. જોઈશું આપણે કેવી રીતના મારે એના કવરઅપ કરવું એવું વિચારી રહ્યો છું. મારી ઈચ્છા એ છે કે બધું મારી જોડે છે બધું પહોંચે ત્યાં. ઓકે, મકેનિકલ ડિસ્ટર્બન્સ જોઈએ. મકેનિકલ ડિસ્ટર્બન્સ જોઈએ. યસ, ફર્સ્ટ યસ, લાર્જ એક્સટેન્સિવ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. આમાં કંઈ નવું નથી, વી હેવ ઓલરેડી ડિસ્કસ, રાઈટ. શું થશે? તો યસ, હાર્ટ એજ અ પંપ પૂર થશે, કારણ કે નંબર ઓફ માયોકાર્ડિયલ્સ આર ડેથ, નેક્રોસિસ થઈ ગયું છે, રાઈટ. આના કારણે શું થશે, મસલ માસ ખાસો એવો ડિક્રીઝ થઈ ગયો છે, જેના કારણે શું થશે, કોન્ટ્રાક્ટિલિટી પુઅર હશે, કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ થશે, સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ થશે, કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ થશે, અને પેશન્ટ શું થશે, કાર્ડિયોજેનિક શોકમાં જતા હોય છે, રાઈટ. So that is one myocardial infarction. MI. Yes, then what? બીજું શું કઈ કઈ કન્ડિશન છે કે જેની અંદર કહી શકાય? યસ, આપણે રિધમ એબનોર્માલિટી તો જોઈ લીધું ને, વીફીબ ને સિવિયર ટેકી રિધમિયા અને બ્રેડી રિધમિયા જોઈ લીધા આપણે. યસ, નાઉ વી આર ડીલિંગ વિથ મકેનિકલ. ઓકે, વાલ્વુલર ડિસફંક્શન. તો વાલ્વુલર ડિસફંક્શન, like this is mitral valve, and yes, suppose this is right, and this is what, once again અહીંયા બી aortic regurgitation બતાવું છે ને. Right? Okay. Right? This is what mitral regurgitation. અને શું થશે, બ્લડ છે બેઝિકલી મિકેનિઝમ સમજી લેજો. તો બ્લડ આઈડિયલી વેન્ટ્રિક્યુલર સિસ્ટલી જનરેટ થાય ત્યારે ક્યાં જવું જોઈએ, સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં, રાઈટ. પણ શું થશે કે પાર્ટ ઓફ બ્લડ વિલ બેક ઇન્ટુ એટ્રિયલ કેવિટી. તો શું થશે, સ્ટ્રોક વોલ્યુમ છે ડેન્જરસલી ફોલ થશે, કારણ કે એન્ડાસ્ટોલિક વોલ્યુમમાંથી જે વોલ્યુમ ઓફ ધ બ્લડ ઇજેક્ટ થવું જોઈએ એ ઇજેક્ટ થવાનો થોડો કમ્પોનન્ટ ક્યાં જતો રહ્યો, એટ્રિયલ કેવિટીમાં, જેના કારણે સ્ટ્રોક વોલ્યુમ ડ્રાસ્ટિકલી ફોલ થશે, રાઈટ. તો યુ કેન સે વાલ્વુલર ડિસફંક્શન. યસ, વાલ્વુલર ડિસફંક્શન એની અંદર શું છે? યસ, severely mitral regurgitation. Okay, short માં લખી દો. Yes, mitral regurgitation and severe લખવું જરૂરી છે. Severe aortic regurgitation. મિકેનિઝમ બહુ ક્લિયર છે. યસ, aortic regurgitation માં શું થશે બેઝિકલી? તો બેઝિકલી યસ, સ્ટ્રોક વોલ્યુમ, યસ, કોન્ટ્રાક્ટિલિટી જનરેટ થઈને બ્લડ બેઝિકલી સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં જવું જોઈએ, અને જ્યારે ડ્યુરિંગ ડાયાસ્ટલી શું થવું જોઈએ, તો યસ, એઓર્ટિક વાલ્વ શુડ બી ક્લોઝ, પણ ડ્યુ ટુ રિગર્જિટેશન શું થશે, બ્લડ પ્રોપર ક્લોઝ નહીં થાય અને બ્લડ છે એ યુ કેન સે રિગર્જિટેટ થશે. રિગર્જિટેટ થશે તો અલ્ટિમેટલી વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટમાં પ્રેશર જનરેટ નહીં થાય, દેટ ઇઝ ડિક્રીઝ ઇન કાર્ડિયાક આઉટપુટ એન્ડ ડિક્રીઝ ઇન પ્રેશર, ને પેશન્ટ શું થશે, fall in category of cardiogenic shock, right? Then what else? Okay, તમને ખબર છે આવું કંઈક સ્ટ્રક્ચર હતું આપણે, this is intact
માઇટ્રલ છે બરાબર છે, તો હું અહીંયા નોર્મલ બતાવું. સપોઝ યુ આઈડેન્ટિફાય વોટ ઇઝ ધીસ. તમે ડીપન કરો કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ એટલે નોર્મલ વસ્તુ ભૂલી જાવ જરૂર નથી. ધીસ ઇઝ કોડા ટેન્ડની એન્ડ પેપ્યુલરી મસલ. હલો, તો સપોઝ આ લીફલેટ છે, માનો કે એન્ટિરિયર કે પોસ્ટિરિયર બોર્ડર, માનો કે પોસ્ટિરિયર લીફલેટ છે અને આ શું છે બેઝિકલી કોડા ટેન્ડની. નોર્મલી એ ક્યાં હતું, માયોકાર્ડિયલ મસલ સાથે અટેચ હતું, પણ માનો કે અહીંયા અટેચ હતું બરાબર, નોર્મલી અહીંયા હવે આ ભાગમાં માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન થયો એક્ઝેક્ટ, તો શું થશે, પેપ્યુલરી મસલ બી બ્લડ સપ્લાય કટ ઓફ થશે, પાપ્યુલરી મસલ બી ઇન્ફાર્ક્શન થશે અને શું થશે, દેર ઇઝ ચાન્સ કે ડ્યુરિંગ સ્ટ્રોંગ સિસ્ટલી છે એ ડિટેચ થઈ જશે પેપ્યુલરી મસલ અને યસ સમવોટ ક્યાંક આવી રીતના વેન્ટ્રિક્યુલર કેવિટીમાં લટકતું રહેશે અને સિવિયર માઇટ્રલ રિગર્જિટેશન થશે ડ્યુ ટુ વોટ, પાપ્યુલરી ઇન્ફાર્ક્શન, પાપ્યુલરી મસલ ઇન્ફાર્ક્શન અને શું થશે, સિવિયર ફોલ ઇન કાર્ડિયાક આઉટપુટ એન્ડ વન્સ અગેન કાર્ડિયોજેનિક શોક. રાઈટ, તો યસ બીજું શું છે, પાપ્યુલરી મસલ યસ ડિસફંક્શન. યસ, બીજી પોસિબિલિટી વિચારો, બીજું શું શું થઈ શકે. એઓર્ટિક સ્ટેનોસિસ તો AR માં રિઝલ્ટ થશે ને છેલ્લે. એઓર્ટિક સ્ટેનોસિસ એટલે કઈ એકદમ સિવિયર કેલ્સિફાઈડ ફાઇબ્રોટિક એઓર્ટિક સ્ટેનોસિસ હોય અને તમારે મૂકવું હોય ને તો ઓબ્સ્ટ્રક્ટિવ શોકમાં મૂકી શકાય, કારણ કે there will be, it will act as a obstruction to the cardiovascular system. Is it making sense or not? Okay, see, પોસ્ટ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન અમુક વાર શું થતું હોય છે કે જે આઈસીયુ પોસ્ટ એમઆઈ પેશન્ટ આઈસીયુમાં ટ્રીટ થતા હોય છે મોસ્ટલી, રાઈટ. ઓકે, વોટ ઇઝ ધીસ? ધીસ ઇઝ યુ કેન સે પેરિકાર્ડિયલ સાઇટ. રાઈટ, હવે શું થતું, માનો કે આ સિવિયર લાર્જ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનનું પેશન્ટ છે અને આફ્ટર 3 to 4 days માનો કે સર્વાઈવ થઈ ગયો અને આઈસીયુમાં ઓન ટ્રીટમેન્ટ છે, રાઈટ. પણ પોસ્ટ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન શું થતું હોય છે, તો આ જે માયોકાર્ડિયલ છે એ કેવા છે, નેક્રોટાઇઝ્ડ માયોકાર્ડિયમ છે અને એ લોકો એની નેક્રોટાઇઝ માયોકાર્ડિયમ છે તે રિલીઝ નેક્રોટિક મટીરિયલ અને નેક્રોટિક મટીરિયલ છે બિહેવ એઝ અ ફોરેન બોડી અને ફોરેન બોડી થાય ત્યાં આફ્ટર 3 to 4 days ઇમ્યુન સિસ્ટમ અટેક કરે છે ત્યાં અને શું કરે છે, ન્યુટ્રોફિલ ને મેક્રોફેજીસ અટેક કરે છે આફ્ટર ધ 3 to 4 days અને શું કરે છે બેઝિકલી દે રિલીઝ ડિસ્ટ્રક્ટિવ એન્ઝાઇમ ધેર એન્ડ પ્રોટીએઝિસ અને અલ્ટિમેટલી શું કરે, દે ઇટન અપ ધ ડેબ્રી મટીરિયલ અને માયોકાર્ડિયમનું શું કરે છે, વધારે સોફ્ટ એન્ડ વીક કરી નાખે છે. આ દરમિયાન જો યસ ડ્યુરિંગ સ્ટ્રોંગ સિસ્ટલી દેર ઇઝ ચાન્સ કે ઇટ ઇઝ અ ફ્રી વોલ રપ્ચર ઓફ ધ લેફ્ટ વેન્ટ્રિકલ. And now you can think what will happen. So that's it. So during systole, part of blood will eject into systemic circulation. But yes, significant amount will be accumulate in what? Pericardial sac. So that's it. Drastic fall in cardiac output, right? So you can say rupture of free wall of left ventricle, right? So is pericarditis same as this or it's different? See, this is basically myocardium involved, but basically there is chance કે શું થશે, adjacent અહીંયા શું છે, પેરિકાર્ડિયમ છે, તો પેરિકાર્ડાઇટિસ બી થશે. સી આફ્ટર 3 to 4 days પેશન્ટને વધારે ચેસ્ટ પેન ને કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ થવું આ બધા સાઇન એન્ડ સિમ્ટમ્સ થતા હોય છે. લમસમ એને બેઝિકલી ડ્રેસલર સિન્ડ્રોમ બી કહેતા હોય છે, ડ્રેસલર સિન્ડ્રોમ. ડ્રેસલર સિન્ડ્રોમમાં શું થતું હોય છે, બેઝિકલી ઇન્ફેક્શન છે બેઝિકલી, યસ, તો પેરિકાર્ડાઇટિસ બી થતું હોય છે, પ્લુરાઇટિસ બી થતું હોય છે, હેલો, યસ, chest pain and cardiac, you can say once again manifestation of the severe myocardial infarction after 3 to 4 days, right?
જનરલી 7 ડેમાં બી જોવા મળતું હોય છે. તો એના ડ્રેસલર સિન્ડ્રોમ બી, પેરિકાર્ડાઇટિસ, માયોકાર્ડાઇટિસ, યસ, પ્લુરાઇટિસ. તો રપ્ચર ઓફ ફ્રી વોલ ઓફ લેફ્ટ વેન્ટ્રિકલ. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? વેરી ગુડ. COVID patients માં બહુ જોવા મળે છે આ વસ્તુ. Because of the hypoxic myocardium, I guess. ઓકે. That results into the necrosis of the myocardium. And the એટલે અલ્ટિમેટલી કોવિડની અંદર સિવિયર ઇન્ફેક્શનની અંદર પેશન્ટ શોકમાં જાય છે, કારણ કે નાઇટ્રિક ઓક્સાઇડ અને લેક્ટિક એસિડનું કોન્સન્ટ્રેશન ડેન્જરસલી ઇન્ક્રીઝ થઈ જાય છે અને કાર્ડિયો ઇનિબિશન થાય છે અને વેઝોડાઇલેશન થાય છે. તો કાર્ડિયક આઉટપુટ મેન્ટેન ન થતું, જનરલાઇઝ હાઇપોક્સિયા થઈ જાય છે. એ જનરલાઇઝ હાઇપોક્સિયા કોરોનરી અને પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થાય છે. એ પરફ્યુઝન પ્રેશર, કોરોનરી આર્ટરી પરફ્યુઝન પ્રેશર પર ડિક્રીઝ છે. જે કોરોના ઇન્ફેક્ટેડ પેશન્ટ, કોરોનરી આર્ટરી ડિઝીઝનું પેશન્ટ હશે તો શું થશે? there is high chance કે he will fall into category of ischemia or full myocardial infarction, right? તો કેવી રીતના પેથોલોજી એકબીજા સાથે કોરિલેટ કરવી, કે કશું જાદુ નથી, દરેક હું અલગ અલગ રીતે વિચારું ના. જો તમે પેથોલોજી વ્યવસ્થિત એની મિકેનિઝમ તમે સમજશો તો બધું ક્લિયર છે. કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. લોકો એને હાર્ટને શું છે, પણ હાર્ટ છે ઇટ્સ લાઈક એ યુનિવર્સલ છે. દરેક સિસ્ટમમાં કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ તો તમને ઇન્વોલ્વ થશે. આગળ તમે જે કીધું પ્રોટીન રિલીઝ થાય, આપણે જે પેલો ટ્રોપોનિનનો રિપોર્ટ કરે આના રિલેટેડ. હા, એટલે માયોકાર્ડિયલ કોન્ટ્રેક્ટલ માયોકાર્ડિયમ છે ને, બેઝિકલી એનું જે સાર્કોમિયર છે, આઈ થિંક આપણે જોઈશું કેટેગરી આગળ જતા. તો એમાં સાર્કોમિયર છે, યસ, યુ કેન સે એક્ટિન એન્ડ માયોસિન ઇન્ટરેક્શન થાય છે અને કોન્ટ્રાક્શન થાય છે, આપણને ખબર છે. તો એક્ટિન અને માયોસિન જે ઇન્ટરેક્ટ કરે છે એ જગ્યા પર બેઝિકલી પ્રોટીન આવેલું છે, જેને બેઝિકલી ટ્રોપોમાયોસિન બી કહેતા હોય છે. બીજું પ્રોટીન્સ, ટ્રોપોમાયોસિન, સોરી, ટ્રોપોનિન સી, ટ્રોપોનિન આઈ, એટલે દે આર, યુ કેન સે 3 type of protein: troponin C, troponin I and tropomyosin, right? and trop T. And yes, trop T. તો બેઝિકલી શું થાય છે, એ નેક્રોટિક થાય છે અને એ રિલીઝ થાય છે. તો આફ્ટર 3 to 4 hours ઓફ નેક્રોટાઇઝ મટીરિયલ છે જનરલ સર્ક્યુલેશનમાં જોવા મળશે. દેટ ઇઝ બાયોમાર્કર ઓર યુ કેન સે એવિડન્ટ, ગોલ્ડ સ્ટાન્ડર્ડ. યુ કેન લેબલ ધ પેશન્ટ કે ઇટ ઇઝ patient, he or she is patient of myocardial infarction, right? ઓકે, ક્લિયર છો? વેરી ગુડ. સમટાઈમ્સ શું થતું હોય છે, ઓકે મારે અહીંયા બીજો ડાયાગ્રામ દોરવો પડશે. સપોઝ હું સિમ્પલ ડાયાગ્રામ દોરું છું. યસ, સપોઝ ધીસ ઇઝ હાર્ટ. હવે અહીંયા શું થઈ છે, બેઝિકલી there is a rupture of free wall of the left ventricle. There is one condition in which intraventricular septum is ruptured, or you can say dysfunction, or you can, okay, અચાનક સડન ધ પેથોલોજીકલ છે એટલે આપણે રપ્ચર કરવું પડશે, રાઈટ? તો there is, yes, what, intraventricular septum or rupture of intraventricular septum. અને શું થશે હવે, તો ડ્યુરિંગ ડાયસ્ટલી બ્લડ આવશે, યસ, લેફ્ટ વેન્ટ્રિકલમાં. હવે ડ્યુરિંગ સિસ્ટલી શું થશે, બ્લડ બેઝિકલી આઈડિયલી એઓર્ટિક વાલ્વ થ્રુ પછી પલ્મોનરી સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં પમ્પ થવું જોઈએ, રાઈટ? પણ બેઝિકલી યસ, અહીંયા ઓલરેડી બીજો પાથવે ક્રિએટ થયો છે. જ્યારે વેન્ટ્રિક્યુલર સિસ્ટલી જનરેટ થાય છે અને તમને ખબર છે કે કમ્પેર ટુ રાઇટ વેન્ટ્રિકલ, લેફ્ટ વેન્ટ્રિકલ ઇઝ હાઈ પ્રેશર સિસ્ટમ. તો શું થાય છે કે જ્યારે વેન્ટ્રિક્યુલર સિસ્ટલી જનરેટ થાય છે તો લેફ્ટ વેન્ટ્રિકલનું પ્રેશર રાઇટ વેન્ટ્રિકલ કરતાં વધારે હોય છે, જેના કારણે ફ્રોમ લેફ્ટ ટુ રાઇટ શન્ટિંગ થાય છે. શું થાય છે? લેફ્ટ ટુ રાઇટ શન્ટિંગ થઈ જાય છે, જેના કારણે સિગ્નિફિકન્ટ એમાઉન્ટ ઓફ ધ બ્લડ ઇઝ શિફ્ટેડ ફ્રોમ લેફ્ટ હાર્ટ ટુ રાઇટ હાર્ટ. એને કહે છે લેફ્ટ ટુ રાઇટ શન્ટિંગ. એના કારણે શું થાય છે, સ્ટ્રોક વોલ્યુમ ઇઝ ડેન્જરસલી ડિક્રીઝ, કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ એન્ડ પેશન્ટ ઇઝ go into category of cardiogenic shock. So there is rupture of, yes, intraventricular septum. Is it making sense or not? ક્યારે આવું ખાસ જોવા મળશે તો there is a septal wall MI. hello, right? Septal wall MI છે તો septum છે, anterior 2/3 is supplied by what? યાદ છે physiology? Yes, septal wall is supplied by 2 coronary artery, that is left anterior descending or yes, what,
right coronary artery. Anterior 2/3 and posterior 1/3. Posterior 1/3 is supplied by right coronary artery, and basically you can say anterior 2/3 is supplied by LED, right? Is it making sense or not? અને તો યસ રાધર પ્રોક્સિમલ એલઈડી માં બ્લોકેજ હશે, અધરવાઇઝ રાઇટ કોરોનરી આર્ટરી બ્લોકેજ હશે, ધેર ઇઝ ચાન્સ શન્ટ થવાના ચાન્સીસ છે. શન્ટિંગ વિલ બી ધેર કે ધેર ઇઝ અ ડિફેક્ટ. વેન્ટ્રિક્યુલર સેપ્ટલ ડિફેક્ટની વાત નથી કરતો હું, ધીસ ઇઝ પેથોલોજીકલ કે આ સડન કાર્ડિયોજેનિક શોકમાં ક્યારે કોઈ પેશન્ટ, તો માનો કે પેશન્ટને સેપ્ટલ વોલ એમઆઈ થયું પેશન્ટ, રાઈટ, અને માનો કે ડાયાબિટીક છે, અને જસ્ટ હું ઇમેજિન કરાવું છું કે ડાયાબિટીક છે એને પેઇન નથી થતું, રાઈટ, અને લોકલાઇઝ સેપ્ટલ વોલ એમઆઈ થયું, અને બેઝિકલી 3rd to 4th ડે મેં કહ્યું પ્રમાણે ઇમ્યુન અટેક થયો, અને એ પ્રોટીએઝિસ ને ડિસ્ટ્રક્ટિવ એન્ઝાઇમ રિલીઝ થઈને એટલું ઇટર્ન અપ થઈ જશે, અને ધેર ઇઝ ચાન્સ કે ડ્યુરિંગ સ્ટ્રોંગ સિસ્ટલી વોલ ઓફ ધ ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર સેપ્ટમ વિલ બી રપ્ચર, અને શું થશે, પેશન્ટ વિલ ફોલ ઇન સડન ફોલ as a and go into cardiogenic shock and patient will die, right? I have heard the word VP shunt. So what is that VP shunt? એવું પેશન્ટ મેં જોયેલા છે, VP shunt લખેલું હોય ઇકોના રિપોર્ટમાં. VP shunt. અને હું તમને પૂછવાનો હતો શન્ટ ને તમે લાયા, હવે VP shunt છે. Okay, fine. વાંધો નહીં, No, let me recollect. Call it. એબ્રિવિએશન હશે. ઇકોમાં આવે છે. CNS નું છે ને ventricular peritoneal shunt. No, okay, I don't have idea right now. I will prefer and I will come to you, right? અત્યારે મારી જોડે નથી એનો ડેટા. Got it. Okay, what is yes possible mechanism still we can create? Yes. Okay, મને યાદ આવ્યું તો dilating cardiomyopathy, dilated cardiomyopathy. બેઝિકલી યસ, આપણે ડોક્ટર લેપ્લેસ લાનો લો આપણને ખબર છે, આવું નામ સાંભળ્યું, લેપ્લેસ લા. તો બેઝિકલી શું થાય છે, તો જે ઓકે હું નોર્મલી વાત કરું છું, હા ઓકે, કાઇન્ડલી ફોકસ હિયર. અગાઉ હું વાત કરીશ પણ અત્યારે જસ્ટ સુપરફિશિયલી વાત કરું તો વેન્ટ્રિક્યુલર વોલની અંદર જે ટેન્શન જનરેટ થાય છે, અધરવાઇઝ યસ જે સોરી ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર જે પ્રેશર જનરેટ થાય છે એ પ્રેશર છે બેઝિકલી ડાયરેક્ટલી પ્રોપોર્શનેટ ટુ વોટ, તો ટેન્શન પ્રોડ્યુસ ઇન ventricle muscle, so it is directly proportionate to tension and inversely proportionate to radius. This is the radius. એનો મતલબ શું થયો કે યસ જેટલો રેડિયસ હાર્ટનો રેડિયસ ઓછો હશે એટલું પ્રેશર વધારે છે, જેટલું ટેન્શન વધારે છે એટલું પ્રેશર વધારે છે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ, રાઈટ? તો પ્રેશર ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનેટ ટુ ટેન્શન એન્ડ ઇન્વર્સલી પ્રોપોર્શનેટ ટુ રેડિયસ ઓફ ધ હાર્ટ. ક્લિયર છે? નાઉ ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથીમાં શું થતું હોય છે, હાર્ટ ઇઝ ડાયલેટેડ લાઈક ધેટ, જેના કારણે શું થાય છે એનું યસ રેડિયસ ઇઝ ડેન્જરસલી ઇન્ક્રીઝ. હવે જસ્ટ આપણે વાત કરીએ પ્રેશર, માનો કે અહીંયા 100 થાય છે તો જસ્ટ હાઇપોથેટિકલી વિચારી લઈએ કે માનો કે ટેન્શન 500 જનરેટ થાય છે ત્યારે રેડિયસ માનો કે 5 છે, 5 સેન્ટીમીટર છે, તો એ વખતે પ્રેશર કેટલું થયું, 100 મિલીમીટર ઓફ મર્ક્યુરી થયું. હવે માનો કે ડ્યુ ટુ ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી રેડિયસ ઇઝ ડેન્જરસલી ઇન્ક્રીઝ એન્ડ 5 ની જગ્યાએ 10 સેન્ટીમીટર થઈ ગયો, તો શું થઈ જાય પ્રેશર, માનો કે તેમ છતાં આટલું ડાયલેટેડ હાર્ટ છે, પ્રેશર એનું એ ટેન્શન એનું એ જનરેટ થાય છે, દેટ ઇઝ 500, પણ યસ ટેન્શન છે 10 થઈ ગયું, અરે રેડિયસ શું થશે, પ્રેશર ઇઝ 50 and 50 millimeter of mercury is it's a dangerous fall in cardiac output. So in which unit do we measure that tension? એનો કોઈ યુનિટ છે? અરે જસ્ટ હું તમને હાઇપોથેટિકલી આપું છું. asking out of curiosity. આ વસ્તુ ખબર પડી ગઈ. અને આ વસ્તુ નથી, આ હું જસ્ટ તમને હાઇપોથેટિક એટલા માટે મેં કીધું કે હાઇપોથેટિકલી કહું છું, પણ અલ્ટિમેટલી શું છે
pressure generated in ventricular cavity is directly proportional to tension generated in ventricular myocardial mass or muscle and inversely proportional to the radius of the heart, right? So dilated cardiomyopathy, right? Dilated cardiomyopathy માં શું થશે? Ultimately શું થશે? હાર્ટ ડાયલેટેડ એટલું થશે અને કે ફિઝિકલી સિસ્ટલી જનરેટ નહીં કરે. આ પ્રકારનું ફેલ્યુર અને કયું ફેલ્યુર કહીશું આપણે ખબર? આમાં ડાયલેટેડ હાર્ટ છે એ બેઝિકલી શું થશે? એની સિસ્ટલી પ્રોપરલી જનરેટ નહીં કરી શકે અને સિસ્ટોલિક ફેલ્યુર કહીએ છીએ આપણે. યસ. ઓકે, એનીથિંગ સડન શોકમાં જાય પેશન્ટ તો ધીમે ધીમે આ ગ્રેજ્યુઅલી થાય પણ આ મોમેન્ટ વિલ કમ કે પેશન્ટ વિલ કાર્ડિયાક આઉટપુટ વિલ બી ડેન્જરસલી ફોલ and that moment is shock like condition, right? Yes, anything else we are missing? કઈ આવે છે યાર? Yes, congestive cardiac failure is like related. No, અલે બેઝિક congestive cardiac failure નું પેશન્ટ જે ગ્રેજ્યુઅલી dilated cardiomyopathy માં જશે. Heart will be initially hypertrophied then after dilated અને શું થશે અલ્ટિમેટલી તમને ખબર છે કે રેડિયસ ઇન્ક્રીઝ થશે, કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ થશે. આપણે પોઝિટિવ શું આઇનોટ્રોપ લેતા હોય છે. પોઝિટિવ આઇનોટ્રોપ કયું છે? ઓનલી વન પોઝિટિવ આઇનોટ્રોપ you can say cardiac glycoside. This is only one drug is available in oral form. Oral form. Yeah. Positive ionotrope. Yes. Which basically increase the contractility of the heart and decrease the work of the heart. It is paradoxical. Basically, ideally positive inotrope શું હોય તો it increase the contractility as well as it increase the heart rate. And heart rate increase થાય તો cardiac work be increase થાય, right? But there is a one molecule specific that increase the increase the contractility of the heart and decrease the heart rate. You people know that. I'm damn sure you people know that. Lenoxin? No, that's something else. એનું શું મોલેક્યુલ છે? ડાયજોક્સિન છે? લેનોક્સિન? that digitalis group. Digital. Digoxin. That is cardiac glycoside. Okay, so should we clear cut? Okay, આપણે એને ડન ડીલ કરીશું હવે. કાર્ડિયોજેનિક શોક પોઝિટિવ ફેક્ટર્સ. ઓકે, So sir, હવે મને એમ તો કહી દો લેનોક્સિન શું કરે છે? તમારે અહીંયા પાવલું કરો. લેનોક્સિન હું તમને વાત કરી કે સોડિયમ પોટેશિયમ એટીવસ ફંક્શન ને ઓલ્ટર્ડ કરે છે અને અલ્ટિમેટલી કેલ્શિયમ ઇન્ફ્લક્સ વધારે છે અને કેલ્શિયમ ઇન્ફ્લક્સ હશે તો કાર્ડિયાક કોન્ટ્રાક્ટિલિટી ઇન્ક્રીઝ થશે અને સેકન્ડ એ વેગલ ટોન ઇન્ક્રીઝ કરે છે અને મિકેનિઝમ ઇઝ નોટ ક્લિયરલી અન્ડરસ્ટુડ. તો વોટ એવર ધ મિકેનિઝમ પણ અલ્ટિમેટલી વેગલ ટોન ઇન્ક્રીઝ કરે છે અને બ્રેડીકાર્ડિયા કરે છે. એટલે આમાં શું અમુક પેશન્ટ શિફ્ટિંગમાં હું જોઉં છું ને so patient is already in like હા ready and kind of RS એકવાર કાર્ડિયોવર્ટ કરી લીધું હોય CPR વગેરે અપાઈ ગયા હોય તો હિસ્ટ્રીમાં અમને એમ જ કે સાહેબ પેશન્ટને કાર્ડિયોવર્ટ કર્યું છે આ પેશન્ટ ઓલરેડી લેનોક્સિન ઉપર હતું બસ આટલું કે એટલે પછી વી અન્ડરસ્ટેન્ડ કે હવે કંઈ બહુ વધારે મહેનત કરવા જેવી નથી. એવા પેશન્ટ પછી આઈવી પોઝિટિવ આઇનોટ્રોપસ પર રાખવા પડે પણ પછી મોર્ટાલિટી બહુ પોર હોય તો હું જવા દઉં છું, રાઈટ? શુડ વી સ્ટોપ? ઓકે ઓકે, હવે કોની વાત કરીશું? યસ, વી હેવ ડિસ્કસ હાઇપોવોલેમિક શોક, દેટ ઇઝ વોલ્યુમ ફેલ્યોર, દેન કાર્ડિયોજેનિક શોક, પમ્પ ફેલ્યોર, નાઉ અવર distributive shock. Yes. Distributive shock causative factors, right? Okay, આપણી જોડે distributive shocks ના types છે. Yes. Septic shock, then neurogenic, then anaphylactic shock, right? Yes. Okay, let's have a brief diagram. આપણે જોઈએ શું થશે. Okay.
મારો આ ડાયાગ્રામ તો હવે તમને બધાને યાદ રહી ગયો છે. Clear થઈ ગયું? This is complete cardiovascular system. We have bypassed pulmonary microcirculation. શું કહો છો મેડમ, તમે કંઈ બોલે? યસ પ્લીઝ. હા ઓનલાઈન ડોક્ટરો બી બધું એમને બી એવું થશે કે અમે કેટલું ભણીશું, અમારે થોડું વેરિએશન જોઈએ ને આવું ચાલી જાય. સાહેબે આખી સિટીથી આટલું બહાર કરી લીધું છે, સ્ટીલ હી ઇઝ નોટ આઉટ ઓફ નોઇઝ. બટ તો એટલું બધું ડેન્જરસ નથી, ચાલી જાય એવું છે. Okay, and this is venous compartment, this is arterial compartment, and vascular system is under, you can say, this is what? તમારા તો સાહેબ એકદમ એમએફ હુસૈનની જેમ ચાલે છે. નો ફ્લોઝ. Okay, medulla oblongata ની અંદર સ્પેશિયલ સેન્ટર આવે છે, that is vascular tone કોણ મેન્ટેન કરે છે? vasomotor center. Yes, and basically it gives descending fibers. Hello, and descending fibers આપણે તેમાંથી thoracolumbar output આવે છે. Yes, કયો કલરમાં બતાવો આપણે? ઓકે, તો thoracolumbar output, that is preganglionic sympathetic fiber, and they end up into what? Sympathetic ganglion. Sympathetic ganglion માંથી પછી શું થાય? તો પોસ્ટ ગેંગ્લિયનિક ફાઈબર જાય છે અને શું થાય છે? માનો કે રિપ્રેઝેન્ટેટિવ વિનસ સિસ્ટમને શું કરે છે? સપ્લાય કરે છે. અને બીજા છે પોસ્ટ ગેંગ્લિયનિક ફાઈબર છે, તો બેઝિકલી યસ રિપ્રેઝેન્ટેટિવ આર્ટિરિયલ સિસ્ટમને શું કરે છે? સપ્લાય કરે છે. રાઈટ. એન્ડ યસ અહીંયા યસ વિનસ સ્મૂથ મસલ પર રિસેપ્ટર આવેલા હોય છે. યસ, and receptors are, yes, question goes to Dr. Francis. Representative receptor on the venous smooth muscle is, or receptors are alpha 2 1. Okay, alpha 1 adrenergic receptor, alpha 1 adrenergic receptor, and here is also alpha 1 adrenergic receptor. You people are, I'm somewhat jealous, huh? તમે હજુ તો શું કહેવાય મેડિકલ ક્લિનિકલી એક્ટિવ બી નથી થતા. તમને હવે 5 વર્ષ સુધી કયું બીટા બ્લોકર એટલે બીટા રિસેપ્ટર શું ને આલ્ફા રિસેપ્ટર શું નથી ખબર. ઓનલાઈન રેકોર્ડ બી થઈ રહ્યું છે. રાઈટ. ઓકે, શું થતું? નોર્મલ ફિઝિયોલોજી શું છે? ઓકે, આપણે પહેલે કોની વાત કરીએ છીએ? સેપ્ટિક ની વાત. ઓકે, આપણે ડાયાગ્રામ ન્યુરોજેનિક માટે દોર્યો તો પહેલા ન્યુરોજેનિક વાત કરીએ, પછી સેપ્ટિક વાત કરીએ. ઓકે, ફર્સ્ટ ન્યુરોજેનિક વાત કરીએ. તો નોર્મલ ફિઝિયોલોજી શું છે? તો વેઝોમોટર સેન્ટર છે, બેઝિકલી રિસેન્ડિંગ ફાઈબર આપે છે, અને બેઝિકલી ત્યાંથી થોરેકોલમ્બર આઉટફ્લો આવે છે, દેટ ઇઝ સિમ્પેથેટિક આઉટફ્લો. અને શું થાય છે? તો યસ પોસ્ટ ગેંગ્લિયનિક ફાઈબર છે એ ટાર્ગેટ રિપ્રેઝેન્ટેટિવ વિનસ સ્મૂથ મસલ પર શું રિલીઝ કરે છે? નોરએપિનેફ્રિન. વેરી ગુડ, રાઈટ, નોરએપિનેફ્રિન. અને એના કારણે શું થાય છે? નોરએપિનેફ્રિન મીડિયેટેડ આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર સ્ટિમ્યુલેશન થી અને સ્મૂથ મસલ કોન્સ્ટ્રિક્શન થાય છે. અને અલ્ટિમેટલી શું થાય છે? વિનોમોટર ટોન મેન્ટેન થાય છે. વિનસ ડિપાર્ટમેન્ટ છે સેમી કોન્સ્ટ્રિક્ટેડ રહે છે, અને સેમ વસ્તુ આર્ટિરિયલ સિસ્ટમ છે સેમી કોન્સ્ટ્રિક્ટેડ રહે છે, અને હિમોડાયનામિક્સ મેન્ટેન થાય છે. બરાબર છે? વેરી ગુડ. હવે સમવોટ શું થાય કે હવે ક્રિએટ ધ ડિસ્ટર્બન્સ, કંઈ બી ડિસ્ટર્બન્સ ક્રિએટ કરો અને શું કહેવાય કે ન્યુરોજેનિક શોકને ડિફાઇન કરો. યસ, શું કરીએ? 1 by 1. યસ,
ડાયાગ્રામ તમારી સામે છે. શું એવું ડિસ્ટર્બન્સ કરીએ કે એના ન્યુરોજેનિક શોકની કેટેગરીમાં મૂકી શકાય? યસ, એનીવન? Vasomotor center inhibited. Very severely inhibited vasomotor center. Yes, vasomotor center inhibition. Vasomotor center you can inhibition or you can say dysfunction. કેવી રીતના થાય? Possible. તો a vessel which is supplying to vasomotor center is ischemic or there is a you can say infarction, vasomotor center infarction, or you can say vasomotor center ischemia. તો શું થશે? Descending sympathetic outflow will be decreased, release of norepinephrine on target tissue will be decreased. શું થશે? Venodilation, arterial dilation. Venous system is basically capacitor vein, right? તો શું થશે? blood will trap into venous system ને venous return શું થઈ જશે? decrease થઈ જશે. cardiac filling decrease થઈ જશે. cardiac filling decrease થઈ જશે તો ultimately શું થશે? ઓકે, એન્ડાસ્ટોલિક વોલ્યુમ ડિક્રીઝ થશે. એન્ડાસ્ટોલિક વોલ્યુમ ડિક્રીઝ. ઓકે, હું ચલો લખું જ. ચલો, ડોક્ટરો ઓનલાઈન જોઈએ છે તો એને કામમાં લાગે. એ શું થશે? અલ્ટિમેટલી ટોન ગયો, વિનોડાયલેશન થયું. હલો, વિનોડાયલેશન થશે તો બેઝિકલી શું થશે? ડિક્રીઝ વિનસ રિટર્ન decrease venous return leads what? Decrease cardiac filling. Decrease cardiac filling end up with decrease end-diastolic volume. End-diastolic volume decrease થશે તો શું થશે? Decrease preload. હજુ વધારે લોજિકલી જવું, preload decrease થશે તો અલ્ટિમેટલી શું decrease થશે? Contractility. Very good. According to Frank Starling's law, right? Okay, contractility decrease થશે તો yes, stroke volume decrease થશે. Stroke volume decrease થશે તો cardiac output decrease થશે. Cardiac output decrease થશે તો yes, decrease in blood pressure, or you can say systolic blood pressure, right? Same વસ્તુ અહીંયા આવીએ. શું થશે? નોરએપિનેફ્રિન રિલીઝ ઓન આર્ટિરિયલ રિપ્રેઝેન્ટેટિવ આર્ટિરિયલ સ્મૂથ મસલ. તો શું થશે? આર્ટિરિયોલો ડાયલેશન. યસ, આર્ટિરિયોલો ડાયલેશન થશે. આર્ટિરિયોલો ડાયલેશન શું થશે? ડિક્રીઝ ઇન આફ્ટર લોડ, ડિક્રીઝ ઇન ટીપીઆર, ડિક્રીઝ ઇન diastolic blood pressure, right? Systolic as well as diastolic blood pressure fall, okay, due to decrease in significant cardiac output, and a patient will fall into category of cardiogenic, not cardiogenic, it's a neurogenic shock. It's a vasomotor center failure, right? Okay, બીજું શું હશે? There is a, you can say, dysfunction of the preganglionic nerve fibers, or you can say there is a failure of sympathetic ganglion. Okay, I'm going to delete करो करना कहीं use करो है. There is failure of dysfunction of yes preganglionic fiber, or you can say dysfunction of the sympathetic ganglion, or you can say dysfunction of the postganglionic nerve fiber. Ultimately, the release of the norepinephrine will be decrease, and શું થશે? અલ્ટિમેટલી વિનોડાયલેશન, આર્ટેરિયોલ ડાયલેશન. ઓકે, બીજું શું થઈ શકે? you block the receptors. તો toxic dose of alpha 1 or alpha blockers. Alpha blocker drug કઈ છે? Trazodone, right? Yes, tamsulosin. પણ સ્પેસિફિકલી વિનસ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો ટ્રેઝોસિન. તો તમે ટોક્સિક ડોઝની અંદર એ આપી દો છો આલ્ફા બ્લોકર, તો શું થશે? આલ્ફા રિસેપ્ટર આર સિગ્નિફિકન્ટલી બ્લોક. તો શું થશે? દેર આર બેઝિકલી અલ્ટિમેટલી શું થશે? તો દેર વિલ બી મેનિફેસ્ટેશન ઓફ લાઇક ન્યુરોજેનિક શોક. કારણ કે શું થશે? આલ્ફા બ્લોકર ઇન્ડ્યુસ વિનો ડાયલેશન, આર્ટિરિયોલ ડાયલેશન થશે અને સિગ્નિફિકન્ટ ફોલ ઇન કાર્ડિયાક આઉટપુટ થશે. પેશન્ટ વિલ મેનિફેસ્ટેશન લાઇક ન્યુરોજેનિક શોક, રાઈટ? બીજું તમે સેન્ટ્રલ સિમ્પેથોલાઇટિક ડ્રગનો ટોક્સિક ડોઝ આપી દો, લાઈક શું કહી શકાય?
આર્કા મીન ક્લોનિડીન બાય ડિડે ક્લોનિડીન રાઈટ. તો ક્લોનિડીન આપો છે બેઝિકલી શું થાય છે, સેન્ટ્રલ સિમ્પેથેટિક આઉટફ્લો ડિક્રીઝ થાય છે, દેટ ઇઝ સેન્ટ્રલ સિમ્પેથોલાઇટિક ડ્રગ. અને યસ સિમ્પેથેટિક ઇન્હિબિશન થાય છે ટોક્સિક ડોઝની અંદર. માનો કે કોઈ ઇન્જરી થઈ અને ઇન્જરી થવાના કારણે સ્પાઇનલ ઇન્જરી થઈ અને સ્પાઇનલ ઇન્જરી થવાના કારણે યસ થોરેકોલંબર આઉટફ્લો ડિસ્ટર્બ થયો, દેટ ઇઝ વન્સ અગેન ન્યુરોજેનિક શોક. અને સ્પાઇનલ શોક બી કહેતા હોય છે. યસ આ ટાઈપની સ્પાઇનલ ઇન્જરી થવાના કારણે યસ અલ્ટિમેટલી હિમોડાયનેમિક્સ ડિસ્ટર્બન્સ થાય, દેટ ઇઝ યુ કેન સે સ્પાઇનલ શોક રાઈટ. એનીથિંગ એલ્સ બીજું શું ક્રિએટ કરી શકાય એવું છે? ઓકે, you can say, oh, there are so many, you can say પેથોલોજી તમે જે કરવી હોય પણ મિકેનિઝમ તમારી સામે છે, કઈ બી યાદ તમને આવે તમે મૂકી શકો. વેઝોમોટર સેન્ટર ને લાઈક હેડ ઇન્જરી થી પણ ઇનહિબિટ થઈ શકે. એટલે હેડ ઇન્જરી, સ્પેસિફિક હેડ ઇન્જરી થવાના કારણે મિડલના ઓબ્લોક કે યસ ઇન્જર્ડ થયું હોય, અધરવાઇઝ બ્લડ સપ્લાય ટુ ધ વેઝોમોટર સેન્ટર ઇઝ ઇમ્પેર્ડ. તો શું થશે? બે પોસિબિલિટી, વેઝોમોટર સેન્ટર ઇસ્કેમિયા, અધરવાઇઝ ઇન્ફેક્શન, and there will be central sympathetic inhibition અને ન્યુરોજેનિક શોક થશે. સોરી, ક્રેનિયલનું પ્રેશર વધે તો પણ આઈસીપી રેસ થશે તો ડિપેન્ડ્સ વોટ ઇઝ ધ કોઝ ઓફ કયા કારણોસર આઈસીપી રેસ થઈ રહ્યું છે એ બી જોવું પડશે. પણ હા, આઈસીપી રેસ થવાના કારણે સિગ્નિફિકન્ટલી મિડલ ઓબ્લોક લંટામાં રહેલા સેન્ટરને ડિસ્ટર્બ કરશે, ધેર ઇઝ ચાન્સ કે ધેર વિલ બી મેનિફેસ્ટેશન ઓફ ન્યુરોજેનિક શોક. લાઈક મિકેનિઝમ ક્લિયર છે, ક્લિયરલી અન્ડરસ્ટુડ છે, વેરી ગુડ. નાઉ કમ ટુ ધ સેપ્ટિક શોક. સેપ્ટિક શોક બેઝિકલી વી આર નોટ ગોઈંગ ટુ ડિસ્કસ. We will have a separate lecture on septic shock, and we will invite so many doctors because so many doctors are asking. I have not basics of medicine અત્યાર સુધી septic shock મેં લીડ નથી કર્યું, રાઈટ? પણ આ કંઈક કરીએ આપણે, બરાબર? નાઇસ ગેટ ટુગેધર. હા, સેપ્ટિક શોકની અંદર બેઝિકલી શું થાય છે? યસ, જસ્ટ હું તમને વાત કરું છું. યસ, કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ ઇઝ મેડ ઓફ વોટ? એન્ડોથેલિયલ લાઇનિંગ, રાઈટ? હવે બેઝિકલી શું થાય છે? તો યસ, સેપ્ટિક શોકની અંદર સ્પેસિફિકલી ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા ઇન્ફેક્શન થશે તો શું થશે? ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા છે પોતાના યુ કેન સે એના ટોક્સિન રિલીઝ કરશે, અને એન્ડોટોક્સિન કહીએ છીએ. અને એન્ડોટોક્સિન છે બેઝિકલી શું કરશે? તો વાસ્ક્યુલર ઇનર લાઇન, દેટ ઇઝ એન્ડોથેલિયલ લાઇન, એને ઇન્જર્ડ કરશે, અનડ્યુ ઇન્જર્ડ કરશે. અને ઇન્જર્ડ એન્ડોથેલિયલ છે ડિસ્ફંક્શન થવાના કારણે શું થશે? એ તો પહેલી વસ્તુ થશે કે ઇન્ટર એન્ડોથેલિયલ ગેપ જનરેટ થશે, અને ઓલ ઓવર વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટમાંથી ઇન્ટર એન્ડોથેલિયલ ગેપ જનરેટ થવાના કારણે ઇન્ટર એન્ડોથેલિયલ ગેપમાંથી ફ્લુઇડ છે એ ઉઝ આઉટ થઈ અને વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટમાંથી એક્સ્ટ્રા સેલ્યુલર સ્પેસમાં જતું રહેશે, જેના કારણે યુ કેન સે શું થશે કે કોમ્પોનન્ટ ઓફ ધ બ્લડ વિલ બી ડેપ્લેટ, અને શું થશે કે બેઝિકલી બ્લડ પ્રેશર, અધરવાઇઝ કાર્ડિયાક આઉટપુટ સિગ્નિફિકન્ટલી ફોલ થશે. બીજું શું થશે? તો ઇન્જર્ડ એન્ડોથેલિયમ છે વેઝોડાયલેટેડ પ્રોડક્ટ પ્રોડ્યુસ કરશે, બરાબર, નાઇટ્રિક ઓક્સાઇડ. એન્ડ બીજું છે કે યસ લેક્ટિક એસિડ ફોર્મેશન સેપ્ટિક શોક એ ડ્યુ ટુ એનારોબિક મેટાબોલિઝમ, એ આપણે નેક્સ્ટ લેવલ પર આવશે વાત કરીએ, પણ એ એકદમ એડવાન્સ લેવલ પર હશે, એકદમ લાસ્ટ સ્ટેજ પર. અલ્ટિમેટલી શું થશે? હું એને તમે જે કહ્યું કે લેક્ટિક એસિડ કેવી ના થશે, હું લેટ્સ હેવ અ કોરિલેશન. તો માનો કે વેઝોડાયલેશન થશે, સમવોટ વેઝોડાયલેટેડ પ્રોડક્ટ થશે, તો વેઝોડાયલેશન થશે અને બ્લડ વિલ બી ટ્રેપ ઇન્ટુ વિનસ કમ્પાર્ટમેન્ટ. બીજું શું થશે? ફ્લુઇડ કમ્પોનન્ટ વિલ બી ઓઝ આઉટ થ્રુ આઉટ માઇક્રો સર્ક્યુલેશન, ને શું થશે? જનરલાઇઝ ઇડીમા ડેવલપ થશે, રાઈટ? કારણ કે ફ્લુઇડ કમ્પોનન્ટ ફ્રોમ ધ બ્લડ વિલ બી ડિસ્ટ્રીબ્યુટેડ, રાઈટ? તો બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થશે અને અલ્ટિમેટ બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થશે અને કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ થશે, અને વિનસ રિટર્ન ડિક્રીઝ થશે અને કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ થશે. હવે શું થશે? કાર્ડિયાક આઉટપુટ એટલું બધું સિગ્નિફિકન્ટલી ફોલ થશે કે હવે ટિશ્યુ હેપોક્સિયા સ્ટાર્ટ થશે, કારણ કે લોઅર કાર્ડિયાક આઉટપુટ હશે તો પરફ્યુઝન પ્રેશર ટુ ધ મલ્ટિપલ સિસ્ટમ વિલ નોટ મેનેજ, રાઈટ? તો શું થશે?
ગ્રેજ્યુઅલી જનરલાઇઝ હાઇપોક્સિયા સ્ટાર્ટ થશે અને જનરલાઇઝ હાઇપોક્સિયા સ્ટાર્ટ થશે પછી શું થશે તો સેલ્યુલર મેટાબોલિઝમ છે જે કયું એરોબિક મેટાબોલિઝમ છે એની જગ્યાઓ કોણ લેશે બેઝિકલી O2 ની પ્રેઝન્સમાં જે સેલ્યુલર મેટાબોલિઝમ ધેટ ઇઝ એરોબિક મેટાબોલિઝમ ને એરોબિક મેટાબોલિઝમના ભાગરૂપે આઉટપુટ રૂપે આપણને શું મળે છે એટીપી ધેટ ઇઝ બેઝિક એનર્જી કે બોડી છે આપણા બોડીના સિંગલ સેલ છે એટીપી ફોર્મની અંદર એનર્જી યુટિલાઇઝ કરે છે રાઈટ હવે શું થાય છે ડ્યુ ટુ જનરલાઇઝ હાઇપોક્સિયા ઓક્સિજન સપ્લાય ટુ ધ મલ્ટિપલ ટિશ્યુ એન્ડ યુ કેન સે સિંગલ સેલ ઇઝ રિડ્યુસ તો શું થશે એરોબિક મેટાબોલિઝમ સ્ટોપ થશે અધરવાઇઝ ડિક્રીઝ થશે અને એનએરોબિક metabolism in the absence of the oxygen will take place of the aerobic metabolism and anaerobic metabolism start થશે and output or product of the anaerobic metabolism is lactic acid lactic acid produce થશે lactic acidosis થશે yes અને lactic acid છે higher concentration in the lactic acids basically vasodilator તરીકે behave કરશે as well as cardio inhibitor તરીકે કામ so further fall in cardiac output venodilation further blood retain further deterioration and patient will go advanced level of failure ક્લોટ્સ બી કરે ને that is DIC disseminated intravascular coagulation એટલી severely endothelial lining injured થાય છે કે શું થઈ જાય છે કે એ નોર્મલી શું હોય કે એન્ડોથેલિયલ લાઇનિંગ છે એ બેઝિકલી યુ કેન સે યસ નોન એડહેરન્ટ તરીકે કામ કરતી હોય રાઈટ એન્ટી યુ કેન સે દે નોટ એલાઉ ટુ સ્ટીક અપ ધ પ્લેટલેટ ઓન ધ સરફેસ ઓફ ધ એન્ડ પણ એ એક્સપોઝ એન્ડોથેલિયલ છે એ બેઝિકલી હવે પછી શું છે હાઈલી થ્રોમ્બોજેનિક થઈ જાય છે અને શું થાય છે પ્લેટલેટ સ્ટીકઅપ થાય છે અને માઇક્રો સર્ક્યુલેશનની અંદર શું થઈ જાય પ્લેટલેટ એગ્રીગેશન થઈ અને મલ્ટિપલ વેસલ્સની અંદર બ્લડ ક્લોટ્સ ફોર્મેશન સ્ટાર્ટ થાય છે ડ્યુ ટુ અનડ્યુ સિવિયર ઇન્જરી ટુ ધ કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ અને શું થઈ જાય છે દેટ ઇઝ ફોર્મેશન ઓફ ધ ક્લોટ ફોર્મેશન ઇન ધ મલ્ટિપલ સિસ્ટમ એન્ડ દેટ ઇઝ DIC ડિસેમિનેટેડ ઇન્ટ્રાવાસ્ક્યુલર અને આ પેથોલોજી છે એ એકદમ લોજિકલ છે રાઈટ અને દરેક ડિઝીઝમાં એવી કન્ડિશનમાં કે આ અનડ્યુ કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ ઇન્જર્ડ થાય એમાં બધામાં આ પેથોલોજી તમે એપ્લાય કરી શકો ઇન SARS COVID-19 ની અંદર આ જ પેથોલોજી છે બાય ધ વે રાઈટ ઓકે વેરી ગુડ પણ હોપ સો ઇટ ઇઝ ક્લિયર યસ COVID-19 માં ઘણું બધું શીખવાડી દીધું પ્રેક્ટિકલી everything in one patient all kinds of job in આવું પેકેજ આપી દીધું ઓકે તો વી હેવ ડિસ્કસ અલ્ટિમેટલી શું થાય છે સેપ્ટિક શોકની અંદર અલ્ટિમેટલી હા ઇમ્યુન કમ્પોનન્ટ ન્યુટ્રોફિલ છે અને મેક્રોફેજીસ છે પછી અટેક કરશે અને દે વિલ રિલીઝ પ્રોટીએઝિસ અને ડિસ્ટ્રક્ટિવ એન્ઝાઇમ અને અલ્ટિમેટલી શું થાય વન્સ અગેન ઇન્જરી ટુ ધ એન્ડોથેલિયમ અલ્ટિમેટલી એડવાન્સ લેવલના ફેલ્યોરમાં પેશન્ટ જશે રાઈટ સેપ્ટિક શોક you can say refractory failure septic shock refractory એટલે કેવું અધરવાઇઝ ઇરિવર્સિબલ કહેવાય એ કન્ફર્મ થઈ ગયું કે પેશન્ટ હવે જવાનું જ છે એ વખતે આપણે હાયર એન્ટીબાયોટિક્સ આપીએ તો એ પછી પાછું ના ડિપેન્ડ્સ કે સી તમે એન્ટીબાયોટિક આપશો તો સમ યુ વિલ કંટ્રોલ ધ બેક્ટેરિયા પણ જે ઇમ્યુન સિસ્ટમ દ્વારા જે સાયટોકાઇન્સ પ્રોડ્યુસ થયા છે અને જે લેક્ટિક એસિડોસિસ થયું છે નાઇટ્રિક ઓક્સાઇડ પ્રોડ્યુસ થયું છે એન્ડોથેલિયલ ઇન્જરી થઈ છે એના કારણે જે ડેમેજ થશે જો એ ઇરિવર્સિબલ હશે ને તો તમે શું કરો છો બહુ મેટર નથી કરો પેશન્ટ વિલ progressively go towards death right and that will we will discuss in you can say stages of the shock we will coming after 1 or 2 lecture the shock આપણો લાંબો થઈ ગયો છે right anaphylactic shock otherwise anaphylaxis બી કહેતા હોય છે right yes what is the mechanism of anaphylaxis I think I have discussed માસ yes શું બને છે એન્ટીબોડીઝ પહેલેથી બનાવેલા અને ડ્રગ જો એન્ટર થાય બોડીમાં so this is the sign that you are becoming a very good doctor right ultimately શું થાય છે okay તો mast cell છે basically very large otherwise dominantly decorated or at which place
peritubular or perivascular system. So this is vascular system. So there must be a, suppose these are the mast cell, right? So perivascular, then after yes, mucosal lining, right? એમાં બી pulmonary mucosal lining આएगी. Then after subcutaneous, right? So yes, suppose these are the mast cell અને કોઈ બી સબસ્ટાન્સ કે કોઈ પણ એલર્જન્ટ કે કોઈ પણ પેનિસ વોટ એવર એન્ટીજન ઇન્ટ્રોડ્યુસ થાય છે, રાઈટ? અને શું થાય છે કે ઓલરેડી એ એન્ટીજન કે એલર્જન્ટના અગેન્સ્ટમાં આપણા બોડીના માસ્ટ સેલ દ્વારા એન્ટીબોડી બનાવી દીધેલું હોય. દેટ ઇઝ યસ વોટ, સપોઝ ધીસ ઇઝ માસ્ટ સેલ, રાઈટ? ઓકે, ગ્રીન કલરમાં બતાવું, અહીંયા ગ્રીન છે તો એકના હાઇલાઇટ કરું છું હું. This is mast cell and there are so many granules in the mast cell, right? And suppose these are the NSU बनाई दीजिए और antibody generate कर दे. Suppose this is IgE, immunoglobulin E, right? Yes. तो શું થશે basically antigen antibody complex શું થશે હવે? They will have a war, yes? And antigen antibody complex થશે basically શું થશે? Ultimately activation of the stimulation or you can say activation of the mast cell, and activated mast cell will release so many inflammatory mediators, or you can say histamines, or you can see vasodilatory substance, so many vasodilatory substance. Can we call it cytokines as well? Up to some degree, right? But it's not the same. Not same. That is some difference. આવશે tumor necrotic factors, interleukin 1, interleukin 6. That is cytokine storm, otherwise cytokine attack. That we will discuss, I think, in septic shock, if we are supposed to discussing. We are supposed to come on. Right? તો અલ્ટિમેટલી શું થશે? યસ, પેરીવાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટમાં રહેલા લોટ્સ ઓફ માસ સેલ છે એ સ્ટિમ્યુલેટેડ થશે અને શું થશે? દે વિલ રિલીઝ વેઝોડાયલેટરી સબસ્ટન્સ અને શું થશે? થ્રુ આઉટ વેઝોડાયલેશન થશે અને વેઝોડાયલેશન થવાના કારણે બ્લડ વિલ બી ટ્રેપ ઇન્ટુ પેરિફેરલ ટિશ્યુ એન્ડ કાર્ડિયાક આઉટપુટ વિલ બી ડેન્જરસલી ફોલ એન્ડ પેશન્ટ વિલ બી ગો ઇન્ટુ shock. And this is what? Anaphylactic, right? It is due to antigen antibody reaction, right? And that is called anaphylactic shock, or otherwise simply we say anaphylaxis, right? So ideally શું કરી શકાય આપણે? you can give immunosuppression, you can give antihistaminic agent, and main you have to start, you must start the vasopressor like NORAD. Very good. તો તમે એટલે ઇન શોર્ટ કેટેગરી સીમાં આપણે એડ્રેનાલિન નોર એડ્રેનાલિન નથી ડિસ્કસ કરવાનું, રાઈટ? ઓકે, ડિસ્ટ્રીબ્યુટિવ શોકની અંદર સેપ્ટિક શોક વાત થઈ ગઈ, ન્યુરોજેનિક શોક થઈ ગઈ, એનાફાઇલેટિક શોક થઈ ગયું, યસ. અને આપણે એની મિકેનિઝમ જોઈએ કે ઓકે બ્રીફ હું બ્રીફ કરું છું. સેપ્ટિક શોક આઈ થિંક વી ડિસ્કસ, રાઈટ? શું છે બેઝિકલી એની અંદર? એન્ડોટોક્સિમિયા થાય છે, હાલો, ટોક્સિન રિલીઝ થાય છે યસ બેક્ટેરિયલ મટીરિયલ દ્વારા અને એના અગેન્સ્ટમાં ઇમ્યુન અટેક થશે. તે આપણા WBC અને મેક્રોફેજીસ પહોંચી જશે અને વોર થશે and they will release you can say destructive enzyme proteases and some you can say what substances which will act as a irritant to the endothelium, and injured endothelium છે વળી પાછી એની રિએક્શન બતાવશે અને અલ્ટિમેટલી શું થશે? પેશન્ટ વિલ ગો ઇન્ટુ શોક લાઇક કન્ડિશન. તમને બીજી કઈ ખબર છે? સેપ્ટિક શોક ને વોર્મ શોક બી કહે છે. હાલો, આઈ વિલ ડિસ્કસ ઇન વેરી ડિટેલ. યસ, જનરલી શું થતું હોય કે શોક લાઇક કન્ડિશનમાં હોય ત્યારે આપણી કમ્પન્સેટરી મિકેનિઝમ શું કરતી હોય? તો પેરિફેરલ ક્યુટેનિયસ વાસ્ક્યુલેશનને કોન્સ્ટ્રિક્ટ કરી અને એ જે બી બ્લડ છે પેરિફેરીમાંથી લાઈને સેન્ટરમાં લાવવાનું ટ્રાય કરતી હોય કે કાર્ડિયાક આઉટપુટ. દેટ ઇઝ કમ્પન્સેટરી મિકેનિઝમ. પણ આની અંદર બેઝિકલી શું થાય છે કે પેરિફેરલ ટિશ્યુ બી શું થઈ જાય છે? ડ્યુ ટુ સિગ્નિફિકન્ટલી ઇન્જર્ડ ટુ કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ શું થાય છે? એ બી ડાયલેટેડ રહે છે અને બ્લડ છે પેરિફેરીમાં ટ્રેપ રહે છે, જેના કારણે જે જગ્યા બ્લડ વધારે હોય એ જગ્યા કેવી લાગે? વોર્મ લાગે.
તો સેપ્ટિક શોકને વોર્મ શોક બી કહે છે. બાકીના જે શોક હોય જેમ કે તમે હાઇપોવોલેમિક શોક હશે ને તો કમ્પન્સેટરી મિકેનિઝમ શું કરે, પેરિફેરલ ટિશ્યુને છે ક્યુટેનિયસ વાસ્ક્યુલેચરને કોન્સ્ટ્રિક્શન કરશે ત્યારે તમે એના કોલ્ડ એટલે એની એક્સ્ટ્રીમિટીઝને ટચ કરશો ને તો એ કોલ્ડ ને કામી હશે, એકદમ કોલ્ડ કામી એક્સ્ટ્રીમિટીઝ હશે, રાઈટ. તો હાઇપોવોલેમિક શોકની અંદર એના મેનિફેસ્ટેશન અલગ હોય છે. વોર્મ શોક અધરવાઇઝ સેપ્ટિક શોકની અંદર શું હોય તો વોર્મ શોક હોય છે, એની એક્સ્ટ્રીમિટીઝ સમ ઓફ તમને વોર્મ ફીલ થાય. So that is manifestation of the different type of shock. He is enjoying by the way medical science. Hats off to you, sir. See, એ મેટર નથી કરતો. હું ફાસ્ટ બોલું છું, તમે ફટાફટ સમજો છો અને એને એન્જોય કરો છો, દેટ મેટર્સ. મને યાદ છે ગઈકાલનો લેક્ચર મેં કેવી રીતે કમ્પ્લીટ કર્યો છે. હવે હું જોઉં ત્યાં મેં કીધું શું એમ નથી ખબર પડતી એટલે કંઈ બોલે જ નહીં, પછી કે ખબર ના પડી ફરીથી રિપીટ કરવાનું. પણ સી બેઝિક્સ ઓફ મેડિસિનમાં આવે એટલે કેટેગરી એમાં તો સ્ટ્રગલ કરવી જ પડે છે તમારે, ભયંકર સ્ટ્રગલ. પણ એમાં સ્ટ્રગલ કરી ગયા પછી તો બધી ક્રીમ છે પછી. એક આ મારું વિષય નો ક્વેશ્ચન્સ નથી. ક્લિયર કે યસ, ક્વેશ્ચન નો, એની ડાઉટ નો, કશું બધામાં નો. Sir, like, first few lectures we need to break their barriers which they Yeah. have in their minds. Exactly. Being like we are Ayush doctors, this cellular and genetic level is not for us. એ બેરિયર જ્યારે તૂટે ને પછી એ પછી ન્યૂ વર્લ્ડ, એક ન્યૂ મેડિકલ સાયન્સનું વર્લ્ડ ઓપન અપ થાય આપણી માટે. we have Yes. experienced it. So that is lacking the doctors who are approaching online. Yes. એ લોકો એમની ઈચ્છા પડે જોવે ને ડાયરેક્ટ ઇલેક્ટ્રોફિઝિયોલોજી જોવે, ક્યાં સુધી એ લોકો 15 મિનિટથી વધારે મોબાઈલ ના પકડાઈ ગયા ના, અને પછી મૂકી દે. અને હા તો- અલ્ટિમેટલી દે એન્ડ અપ વિથ ધ વિડ્રોલ ઓફ ધ બેઝિક્સ ઓફ મેડિસિન. સમટાઈમ્સ હેપન્સ સો. એટલે ફિઝિકલ અવેલેબિલિટી બહુ મેટર કરતી હોય છે, very much. રાઈટ. ઓકે, નાઉ વોટ નેક્સ્ટ? મારે બેઝિક આઈ હેવ ટુ ડીલ વિથ સમ અધર વર્ક્સ આઈ That's થિંક. fine. So should we stop? We'll discuss new things. Next lecture માં septic shock. I'll think I will work up and will decide whether are we going to discuss septic shock or not. Okay? No, Class dismiss. Thank you, sir. Thank you. So hope you enjoy the video, and if you have enjoyed the video, kindly like the video and share and subscribe. And don't forget to click on the icon button to get our new medical concept related video. Thank you.